નવા વર્ષની દરજી જ્ઞાતિના યુવાનો દ્વારા અનોખી ઉજવણી કરવામાં આવી હતી. આજે ભુજ ખાતે દરજી જ્ઞાતિના યુવાનોએ રક્તદાન કેમ્પનું આયોજન કર્યું હતું, જેમાં જ્ઞાતિના યુવાનોએ રક્તદાન કર્યું હતું. આ અંગે જ્ઞાતિના અગ્રણીઓએ ચંચળ ન્યૂઝ સાથે વાત કરી હતી. મિતેશ હિરલાલ શાહ, 2019ની વિદાય, 2020નું આગમન, એવી રીતે ઉજવવાનું કે લોકોના દુઃખમાં ભાગીદાર થવું. આપણે જાણીએ છીએ કચ્છમાં રક્તની બહુ અછત રહે છે. ડાયાલિસિસના પેશન્ટો, થેલેસમિયાના પેશન્ટો અને અવારનવાર એક્સિડન્ટ થાય ત્યારે કાયમી અછતો જ આપણે પેપરમાં વાંચતા હોઈએ છીએ. ત્યારે દરજી સમાજના યુવાનો જેમનું કામ જ સાંધવાનું છે, એકબીજાને જોડવાનું છે, છેલ્લા 2-3 વર્ષથી સાહેબ એ લોકોએ નક્કી કર્યું હતું કે આપણે 3 મહિના એવું કાર્ય કરવું કે કોઈને ઉપયોગી થઈ શકે. 3 વર્ષથી અવડી એ પ્રોગ્રામ ચાલુ છે. આજે 31ના દરજી યુવાનો અતિ વ્યસ્તમાં બધા યુવકો એકત્રિત થઈ થયા છે. કેટલા મોટી સંખ્યામાં જે આપ જોઈ શકો છો, બધા એકત્રિત થઈ અને આજે બ્લડ ડોનેશનનું કેમ્પ રાખ્યું છે. આવનાર બીજા યુવાનો, બીજા સમાજ, બીજી જ્ઞાતિ માટે પણ પ્રેરણારૂપ કામ કર્યું છે કે ખાલી મોટ શોખથી નહીં પણ કોઈના ઘરે દીપ બુજાતો એને પ્રજ્વલિત કરવાનું કામ કરવાનું. ને આ સાહેબ એવું દાન છે જે ગરીબ વર્ગ કરી શકે, જે મધ્યમ વર્ગ કરી શકે છે. 50 કિલોથી વધુ વજન અને 18 વર્ષથી ઉપર ઉંમરના જે પણ હોય છે એ દાન કરે છે. આનામાં 5-6 યુવકો એવા છે કે જે પહેલી વખત જ દાન કરે છે. ને આ સમગ્ર કાર્ય માટે અમને જે શરૂઆતથી જ મારા મિત્ર ધર્મેશભાઈની પણ પ્રેરણા મળી છે, એ પણ એનામાં ભાગ સાથે રહી છે. આજે રાહુલ ગોળ અને ઘનશ્યામભાઈ ગોળની ઉપસ્થિતિમાં આ સરસ કાર્ય 31ના પૂરું થયું છે. જી, મારું નામ યોગેશ પરમાર. આજે 31 ડિસેમ્બર એટલે કે વર્ષના એન્ડની જે ભાઈઓ, દરજીભાઈઓ આજે ઉજવણી કરી રહ્યા છે બ્લડ ડોનેટ કરીને, એ બહુ મોટામાં મોટું કામ છે. જેવી રીતે અહીંયા એકત્રિત બધા ધર્મેશભાઈ અથવા તો ઘણા બધા લોકો છે, એ બધાએ અત્યારે 15 વખત, 20 વખત, કોઈ કે 25 વખત, મેં પણ 25 વખત આપેલું છે લોહી. એવી રીતે ઉજવણી કરવી એ બહુ મોટું કાર્ય છે. લોહી આપવું એ એક એવી પ્રેરણા છે કે કોઈને અત્યારે તકલીફ હોય અને લોહીના કારણે લોકોનો જીવ જાતો હોય તો એના કારણે જીવ બચી શકે છે, એ એક મોટામાં મોટું કાર્ય છે.